જેતપુરમાં લોકમેળો એ સૌરાષ્ટ્રની ભાતીગણ સંસ્કૃતિ બની ગઈ છે. તેમાં પણ કૃષ્ણ જન્મોત્સવ ઉપર યોજાતા મેળાનું ખાસ મહત્વ જોવા મળે છે. સૌરાષ્ટ્રભરમાં પ્રખ્યાત અને લાયન્સ ક્લબ જેતપુર દ્વારા યોજાઈ રહેલ જેતપુરના લોકમેળાનું આજે ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર જયેશભાઈ રાદડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. યોજાયેલ લોકમેળામાં ફજર, ચકડોળ, ચકરડી અને ખાણીપીણી સહિતના સ્ટોરોનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ જેતપુર દ્વારા યોજાઈ રહેલ આ લોકમેળામાં જાહેર લોકોની સુરક્ષાને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું છે. લોકમેળાના આ મેદાનની સુરક્ષા માટે ખાસ સીસીટીવી કેમેરા પણ ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે મેદાનની અંદર પ્રાઇવેટ સુરક્ષા ગાર્ડ પણ રાખવામાં આવ્યા છે. જ્યારે જેતપુર પોલીસ દ્વારા પણ મેળાની અંદર કોઈ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે 50થી પણ વધારે જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જ્યારે ફજર, ચકડોળ, ચકરડી જેવી રાઇડ્સ માટે ફાયર સેફ્ટી અને ફિટનેસ ટેસ્ટ સર્ટિફિકેટ સહિતના સર્ટિફિકેટ પણ લઈ લેવામાં આવેલ છે. સુરેશ ભાલિયા, ZS TV, જેતપુર. જયેશભાઈ, આજે જન્માષ્ટમીનો મેળાનું, ભાતીગઢ મેળાનું જેતપુરમાં આજે આપના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો આજના પ્રસંગે? શું કહેશો? જેતપુરને આંગણે આજે લાયન્સ ક્લબ ઓફ જેતપુર દ્વારા આયોજિત જન્માષ્ટમીના લોકમેળાને આજે લોકો સમક્ષ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જન્માષ્ટમીનો તહેવાર એ સમગ્ર દેશમાં રંગે ચુંગે ઉજવાઈ રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મના અવતામણા જે આઠમના દિવસે થતા હોય છે અને આપણી વર્ષોની પરંપરા અને આપણી સંસ્કૃતિ કાયમી માટે જળવાઈ માટે જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન થતું હોય છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી આ જન્માષ્ટમીના લોકમેળાનો આનંદ લેતા હોય છે. જેતપુર શહેર અને તાલુકાની જનતાને જન્માષ્ટમીના પર્વની અને કૃષ્ણ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ મેળાનો જેતપુર શહેર અને તાલુકાના લોકો વ્યવસ્થિત રીતે લાભ લે અને સરસ મજાનું આયોજન જેતપુર લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે અને આસપાસના તમામ વિસ્તારના લોકો આ મેળાની રંગત માણી અને કીધું એમ કે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી આ મેળા અંદર આનંદ લેતા હોય છે અને આપણી વર્ષોની પરંપરા અને સંસ્કૃતિને ઉજાગર કરતું પર્વ જન્માષ્ટમીનું આજે જેતપુરને આંગણે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને આવનારા 5-6 દિવસ સુધી આ લોકમેળો ચાલશે. લાયન્સ ક્લબ જેતપુર એક સેવાકીય સંસ્થા છે. માત્ર જન્માષ્ટમીનો લોકમેળો નહીં પણ વર્ષ દરમિયાન અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ નિસ્વાર્થ ભાવે આ સંસ્થાઓ કરતી હોય છે. એમાં એનો સ્વાર્થ હોતો નથી. અગ્રણી ઉદ્યોગપતિઓ આ સંસ્થા સાથે જોડાયેલા હોય છે અને ગરીબ લોકો, ગામડાના લોકો સુધી સેવાકીય સંસ્થા દ્વારા એનો લાભ પહોંચાડવા માટે આ સંસ્થા કાર્યરત છે. જ્યારે એવી મુશ્કેલીની પરિસ્થિતિ આવે, 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિનો તહેવાર હોય, નવરાત્રિ હોય, જન્માષ્ટમી, એવા અનેક તહેવારો નિમિત્તે પણ ગરીબ લોકો સુધી